તો બાળકો આજે આપણે જોઈએ ચેપ્ટર નંબર 7 ભાગીદારી પેઢીનું વિસર્જન. તમારી માટે એક નવો શબ્દ વિસર્જન. ઘણા વિચારતા હશે સાહેબ આપણે ગણપતિ વિસર્જન થતું એવી રીતે ને પાણીમાં બદલાઈ દેવાનું. તો ભાગીદારી પેઢીને પાણીમાં બદલાવાની હોતી નથી. બાળકો વિસર્જન એટલે ધંધો બંધ કરવો. વિસર્જનનો અંત એવો શબ્દ થાય છે. બીજા અર્થમાં કહીએ તો અંત. તો સૌથી પહેલા આપણે વિસર્જનનો અર્થ શીખીએ. વિસર્જન એટલે શું? નોર્મલ અર્થમાં સાદી ભાષામાં કહીએ તો ભાગીદારી પેઢીનો અંત એટલે વિસર્જન. ઓકે, તો વિસર્જનને બે ભાગમાં અહીંયા વહેંચ્યું છે કે ભાગીદારી પેઢીનું વિસર્જન અને ભાગીદારીનું વિસર્જન. ધ્યાનથી સમજજો, ભાગીદારી પેઢીનું અને ભાગીદારીનું બંને અલગ અલગ શબ્દ છે. પહેલા શીખવાનું ભાગીદારી પેઢીનું વિસર્જન. કોને કહેવાય ભાગીદારી પેઢીનું વિસર્જન? જ્યારે બધા ભાગીદારો ભેગા થઈને ધંધો બંધ કરે અથવા તો કોઈ એક ભાગીદાર ધંધો ચાલુ રાખે અને બાકીના બધા ભાગીદારો તેમાંથી છૂટા થઈ જાય તો કહેવાય ભાગીદારી પેઢીનું વિસર્જન કહેવાય. જો અહીંયા પહેલા ઓપ્શનમાં આપણે કીધું કે બધા ભાગીદારો ધંધો બંધ કરી દે, છૂટા થઈ જાય એટલે આપોઆપ ધંધો બંધ થઈ ગયો, વિસર્જન થઈ ગયું. બીજામાં મેં એવું કીધું કે કાં તો એક જ જણ ધંધો ચાલુ રાખે ને બાકી બધા છૂટા થઈ જાય. એક જણ ચાલુ રાખે, ધંધો ચાલે છે પરંતુ વ્યક્તિ એકલો ધંધો કરે તો એને એકાંકી પેઢી કહેવાય, ભાગીદારી પેઢી કહેવાય નહીં. એટલે અહીંયા ભાગીદારી પેઢીનું વિસર્જન થાય છે. એટલે તમે શોર્ટકટમાં એવું યાદ રાખી શકો, કાં તો બધા છૂટા થાય કાં તો એક સિવાયના બાકીના બધા છૂટા થાય તો એને કહેવાય ભાગીદારી પેઢીનું વિસર્જન. ભાગીદારીનું વિસર્જન. ભાગીદારીના વિસર્જનમાં ધંધો બંધ થતો નથી, યાદ રાખજો. ભાગીદારીના વિસર્જનમાં ધંધો બંધ થતો નથી. તો સાહેબ સમજી લો, ભાગીદારીનું વિસર્જન એટલે ધારો કે 5 ભાગીદાર છે, એમાંથી 2 જણ છૂટા થયા, વધ્યા કેટલા? 3. તો આ 3 જણ છે એ ધંધો ચાલુ રાખે છે તો અહીંયા ભાગીદારીનું વિસર્જન થયું, કહેવાય ભાગીદારી પેઢીનું નહીં. હવે 3 જણ વધ્યા છે તો હવે નફો નુકસાન 3 જણ વહેંચશે. ઓકે, એટલે અહીંયા પુનઃ મૂલ્યાંકન ખાતું બનાવવું પડે, જે આપણે આગળના ચેપ્ટરમાં શીખી ગયા હતા. ક્લિયર? તો આ વાત હતી ભાગીદારી પેઢીના વિસર્જનની અને ભાગીદારીના વિસર્જનની. તો હવે જોઈએ નેક્સ્ટ ટોપિક, ભાગીદાર અને ભાગીદારી પેઢીના વિસર્જનનો તફાવત. તો અહીંયા મેં શોર્ટમાં કેટલાક મુદ્દા લખ્યા છે જે એકદમ શોર્ટકટ છે. આને તમે આટલું બી યાદ રાખો ને તો બી તમે લખી શકો. હા, પરીક્ષામાં આટલું લખો તો ચાલે નહીં. આમે એકદમ શોર્ટમાં યાદ રાખવા માટે લખ્યા છે. અહીંયા છે મુદ્દા, અહીંયા ભાગીદારીની વાત છે, અહીંયા ભાગીદારી પેઢીની વાત છે. સૌથી પહેલા જોઈએ અર્થ. તો ભાગીદારીનું વિસર્જન કોને કહેવાય? તો મેં તમને હમણાં સમજાવ્યું કે જેમાં ધંધો બંધ થતો નથી. ઓકે, ભાગીદારો, અમુક ભાગીદારો છૂટા થાય અને બાકીના ભાગીદારો ધંધો ચાલુ રાખે તો એને કહેવાય ભાગીદારીનું વિસર્જન. એટલે કે અહીંયા પુનઃગઠન થયું છે એવું પણ કહેવાય. શું થયું કહેવાય? પુનઃગઠન. એટલે કે નફા નુકસાનનું પ્રમાણ બદલાયું એવું પણ કહી શકાય. અને ભાગીદારી પેઢીનું વિસર્જન એટલે બધા ભાગીદારો છૂટા થાય અને પેઢીનો કાયમી શું આવે? અંત આવે. તમારે લખવું હોય તો આ રીતે શોર્ટકટમાં લખી શકો કે ભાગીદારીનું પુનર્ગઠન થાય છે, જ્યારે ભાગીદારી પેઢીનો કાયમી અંત આવે છે. નંબર 2, અસ્તિત્વ. તો જ્યારે ભાગીદારીનું વિસર્જન થાય છે ત્યારે ધંધો ચાલુ રહે છે. ભાગીદારીમાં ધંધો ચાલુ રહે છે અને ભાગીદારી પેઢીનું વિસર્જન થાય છે ત્યારે ધંધાનો અંત આવે છે, એટલે કે ધંધો બંધ જ કરવો પડે છે. એની પછી નંબર 3 જોઈએ ચોપડા. તો ભાગીદારીનું વિસર્જન થાય ત્યારે કયા કયા ચોપડા અથવા તો કયા કયા ખાતા બનાવવા પડે છે? તો એમાં પુનઃ મૂલ્યાંકન ખાતાનો ઉપયોગ કરવામાં આવે છે, રોકડ ખાતું પણ બનાવવામાં આવે, ભાગીદારના મૂડી ખાતા પણ બનાવવામાં આવે છે અને પાકું સરવૈયું પણ બનાવવામાં આવે છે. હવે તમે એમ કહેશો એક જ કેમ લખ્યા છે? કારણ કે આમાં આ એક જ અલગ પડે છે, બાકીના સેમ રહે છે. જોઈએ
આમાં પાકું સરનામું બનાવવામાં આવશે નહીં, કારણ કે પેઢીનો અંત જ થઈ ગયો છે. અંત કર્યો હોય એટલે બધી મિલકત અને દેવા વહેંચી દે છે. નેક્સ્ટ, અદાલતનો હસ્તક્ષેપ. તો ભાગીદારીનું વિસર્જન થાય ત્યારે અદાલત કોઈ પણ પ્રકારનો હસ્તક્ષેપ કરી શકતી નથી. જ્યારે ભાગીદારી પેઢીનું વિસર્જન થાય ત્યારે તેમાં અદાલત હસ્તક્ષેપ કરી શકે છે. હવે છેલ્લો ટોપિક છે અસર. એવું કહેવાય છે કે ભાગીદારીનો અંત થાય ત્યારે ભાગીદારી પેઢીનો અંત ન પણ થાય, એટલે કે ધંધો બંધ ન પણ થાય, ધંધો ચાલુ રહે છે. જ્યારે ભાગીદારી પેઢીનો અંત થાય એટલે કે વિસર્જન થાય ત્યારે એનો કાયદેસર રીતે અંત થાય છે, એટલે કે પેઢી બંધ કરવી પડે છે. હવે જોઈએ નેક્સ્ટ ટોપિક છે ભાગીદારી પેઢીના વિસર્જનની રીત. ભાગીદારી પેઢીના વિસર્જનની બે રીત છે, એક સામાન્ય વિસર્જન અને બીજું અદાલત દ્વારા. ફરી એકવાર બોલું છું, એક સામાન્ય વિસર્જન, બીજું અદાલત દ્વારા. તો આપણે સૌથી પહેલા અભ્યાસ કરીશું સામાન્ય વિસર્જનનો. તો સામાન્ય વિસર્જનના બધા ટોપિક છે, એનો પહેલો ટોપિક આપણે સમજીએ. સામાન્ય વિસર્જનમાં છે પહેલું સર્વસંમતિથી. હવે આમાં જ તમને ખબર પડી જવી જોઈએ સર્વસંમતિથી એટલે કઈ રીતે. તો જ્યારે બધા ભાગીદારો ભેગા થઈને એવું નક્કી કરે કે હવે આપણે ધંધો ચલાવવો નથી, ધંધો બંધ કરવો છે, અને બધા આ બાબત ઉપર સંમત થાય તો આ સર્વસંમતિથી ભાગીદારી પેઢીનું વિસર્જન થઈ શકે છે. ઓકે, હવે જોઈએ નંબર 2, કરાર દ્વારા. તો તમે જ્યારે ભાગીદારી પેઢી અસ્તિત્વમાં આવી હશે ત્યારે, મેં તમને પહેલા બી કીધું હતું, પહેલું ચેપ્ટર ચલાવ્યું ત્યારે કરારમાં લખવામાં આવે છે કે ભાઈ કયા સંજોગોમાં ભાગીદારી પેઢીનું વિસર્જન કરવું પડશે. તો કરારમાં જે શરતો લખી છે એ શરતો અનુસાર અથવા તો એ સમય અનુસાર સમય પૂરો થઈ ગયો હોય તો ભાગીદારી પેઢીનું વિસર્જન કરવું પડે છે. નેક્સ્ટ છે કાયદા દ્વારા. હવે કાયદા દ્વારા વિસર્જન ફરજિયાત થાય. ક્યારે કાયદા દ્વારા વિસર્જન થાય? તો જ્યારે એક સિવાયના બાકીના બધા ભાગીદારો નાદાર જાહેર થાય. નાદાર એટલે બધાને ખબર જ હશે ને, 11માં ભણી ચૂક્યા. શું થાય નાદાર એટલે? નાદાર એટલે મિલકત કરતા એનું દેવું વધી જાય, એને કહેવાય નાદાર. તો નાદાર જાહેર થાય ત્યારે આપોઆપ ભાગીદારી પેઢીનું વિસર્જન થાય છે. અને બીજો ટોપિક છે એનો કે જ્યારે જે ધંધો તમે ચલાવો છો એ ધંધો ગેરકાયદેસર બને. ગેરકાયદેસર સાહેબ અચાનક કેવી રીતે બને? તો સિમ્પલ ઉદાહરણ આપું. આપણે બિહારની વાત કરીએ. બિહારમાં પહેલા દારૂ વેચવું એ કાયદેસરનું હતું, લોકો દારૂ વેચી શકતા હતા. પછી સરકાર બદલાઈ, દારૂ પર પ્રતિબંધ આવ્યો, દારૂ વેચવું એ ગેરકાયદેસર છે, તો હવે દારૂ વેચી શકાશે નહીં. તો આ ગેરકાયદેસરનો ધંધો બંધ કરવો પડે. એટલે જ્યારે ધંધો ચલાવવો ગેરકાયદેસર બને ત્યારે એને શું કરવું પડે? બંધ. આ હતો ત્રીજો ટોપિક, કાયદા દ્વારા. હવે જોઈએ ચોક્કસ ઘટનાના કારણે. ચોક્કસ ઘટનામાં બે ટોપિક છે. પહેલું કે જ્યારે તમારી ભાગીદારી પેઢી એ કોઈ નિશ્ચિત મુદ્દત માટે હોય, ધારો કે 5 વર્ષ માટે તમે ભાગીદારી કરી હોય, 4 વર્ષ માટે તમે ભાગીદારી કરી હોય, તો એ મુદ્દત પૂરી થાય એટલે ભાગીદારી પેઢીનો આપોઆપ અંત આવે છે. અને બીજું છે કોઈ ખાસ હેતુ માટે તમે ભાગીદારી પેઢી કોઈ ખાસ કાર્ય કરવા કાં તો હેતુ માટે અસ્તિત્વમાં લાવ્યા હોય અને એ હેતુ પૂરો થઈ જાય તો ભાગીદારી પેઢીનો અંત આવે છે. ઉદાહરણ દ્વારા સમજીએ. ધારો કે 2-4 જણા વ્યક્તિઓ છે, સમજી લો મેં અને જયમીન સર, આ બંને જણાએ ભેગા થઈને કોન્ટ્રાક્ટ લીધો પુલ બનાવવાનો. બરોબર છે. આ પુલનું કામ 2 વર્ષ સુધી ચાલ્યું અને 2 વર્ષમાં એ પુલ સંપૂર્ણ બની ગયો છે. જે પણ પૈસાની લેવડ દેવડ હતી એ થઈ ચૂકી છે. તો આ પુલ બનાવવા માટે અમે ભાગીદાર થયા હતા, પુલ બની ગયો, બધી લેવડ દેવડ પતી ગઈ, આપોઆપ ભાગીદારીનો શું આવશે? અંત આવશે. ઓકે, તો આ હતું ચોક્કસ હેતુ માટે. હવે છેલ્લું છે નોટિસ દ્વારા. તો આ નોટિસ દ્વારા એટલે શું? જ્યારે કોઈ ભાગીદારીની ઈચ્છા રાખતો હોય કે હવે ભાગીદારી પેઢીનો આપણે અંત કરવો છે, વિસર્જન કરવું છે, તો એ અન્ય ભાગીદારોને નોટિસ આપીને પણ વિસર્જન કરી શકે છે. તો આ બધા જે ટોપિક હતા એ સામાન્ય વિસર્જનના હતા, જે હજી એકવાર નોર્મલી આપણે જોઈ લઈએ. સર્વસંમતિ, કરાર દ્વારા, કાયદા દ્વારા
ચોક્કસ રીતે નાના કારણે અને નોટિસ દ્વારા. અદાલત દ્વારા વિસર્જન તો નીચેના કોઈ પણ સંજોગોમાં અદાલતને યોગ્ય લાગે તો ભાગીદારી પેઢીનું વિસર્જન કરી શકે છે. પહેલું, અસ્થિર મગજનો. જ્યારે ભાગીદાર અસ્થિર મગજનો એટલે કે ગાંડો થઈ જાય ત્યારે અદાલત ભાગીદારી પેઢીનું વિસર્જન કરી શકે છે. બીજું, જ્યારે ભાગીદારો પોતાની ફરજ બજાવવામાં અશક્તિમાન હોય એટલે કે એ લોકોને જે કામ સોંપ્યું છે તે કામ યોગ્ય રીતે કરતા ન હોય ત્યારે. ત્રીજું, હિત વિરુદ્ધનું વર્તન એટલે કે જ્યારે કોઈ ભાગીદાર જાણી જોઈને અથવા તો ઇરાદાપૂર્વક ધંધાના હિત વિરુદ્ધ કામ કરે ત્યારે ભાગીદારી પેઢીનો અંત અદાલત કરી શકે છે. શરતોનો ભંગ. જ્યારે કોઈ ભાગીદાર વારંવાર શરતોનો ભંગ કરતો હોય, શરતોનો ભંગ એટલે તમે જે નિયમ બનાવ્યા છે નિયમનો શું કરતો હોય, વારંવાર ભંગ કરતો હોય ત્યારે ભાગીદારી પેઢીનું અદાલત દ્વારા વિસર્જન થઈ શકે છે. અન્યને ભાગ વહેંચી આપે એટલે કે જ્યારે કોઈ ભાગીદાર બીજા ભાગીદારોને જાણ કર્યા વગર પોતાનો સંપૂર્ણ ભાગ અન્ય વ્યક્તિને વહેંચી દે ત્યારે પણ અદાલત દ્વારા પેઢીનું વિસર્જન થઈ શકે છે. નેક્સ્ટ છે ખોટ થતી હોય એટલે ધંધામાં વારંવાર લાંબા સમયથી ખોટ થતી હોય અને ખોટ સિવાય બીજો કોઈ વિકલ્પ જ ન હોય ત્યારે અદાલત દ્વારા પેઢીનું વિસર્જન થાય છે. અને છેલ્લો, આ સિવાયના બીજા કોઈ પણ કારણસર અદાલતને વ્યાજબી લાગે તો ભાગીદારી પેઢીનું વિસર્જન કરી શકે છે. તો આ હતું ભાગીદારી પેઢીના વિસર્જનની રીત. હવે આપણે નેક્સ્ટ ટોપિકમાં શીખીશું કે વિસર્જન જે કરવામાં આવે છે એમાં હિસાબોની પતાવટ અને એના કાનૂની નિયમો કેવા રહેશે. આ થિયરી જો તમે ભણશો અને યાદ રાખશો તો તમને દાખલામાં તકલીફ ઓછી પડશે. બીજી બાબત કે આ ચેપ્ટર્સમાં માત્ર ને માત્ર નાના દાખલા પૂછાય છે. ઓકે, તો આમાં આપણે સ્ટાર્ટિંગ નાના દાખલા